રુઝાનજી 1091 અને 181 1091 પોલીસ હાટ અને 181 અભયમ આ બંનેને હવે એક કરવાની વાત છે. ગૃહ વિભાગ તેના પર વિચાર કરી રહ્યું છે, સંકલન કરવાની વાત છે. ત્યારે અત્યારે બંને હેલ્પલાઇન સારી રીતના કામગીરી કરી રહી છે, પરંતુ આગળના સમયમાં બંને મર્જ થશે ત્યારે કેટલું ઇફેક્ટિવ રિઝલ્ટ આવશે, આપનું શું માનવું? બહુ બહુ જ સરસ રિઝલ્ટ આવશે એકચ્યુઅલી. એટલે મેં કહું કે આ તો વાતો ચાલતી હતી જ, પણ થતું તો નહીં. આઈ એમ વેરી હેપી, કારણ કે જે અમારી ટેકનોલોજી છે બેકએન્ડમાં ચાલશે અને ફ્રન્ટ એટલે અને જે 181નું જે બી જે સંચાલન કે જે બી કોઈ ચાલશે. હવે ઇમ્પોર્ટન્ટ વાત એ છે, હજી એ ક્લેરિટી નથી થઈ, કારણ કે મેં કહું ને એક ત્રીજું આવી રહ્યું છે 112, એટલે હવે એમાં હજી ક્લેરિટી નથી થઈ કે ચલો ટેકનોલોજી તો ચાલે છે બેકએન્ડમાં, અત્યારે અમદાવાદ માટે ચાલે છે, કાલ ઉઠીને આખા ગુજરાતમાં ચાલશે, એટલે બહુ જ સારું થશે. કારણ કે અત્યારે આપણે જે લોકેશનની ટેકનોલોજી ખાલી અમદાવાદ બેનો હેલ્પ થતી હતી, હવે આખા ગુજરાતમાં બેનો હેલ્પ થશે, એટલે એમાં બેસ્ટ ચીજ છે. નથિંગ રોંગ અબાઉટ, અને ઇટ ઇઝ ગોઈંગ ટુ ધ બેસ્ટ ડીલ ફોર ધેમ, જે એકચ્યુઅલી પહેલાં થવું જોઈતું હતું. આઈ એમ વેરી હેપી, બેટર લેટ ધેન નેવર. બીજી ઇમ્પોર્ટન્ટ ચીજ છે કે જ્યારે 181નું બી જે લોકોની પોતાની વેન્સ છે, ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન, એ લોકોના પોતાના કાઉન્સેલર્સ છે, એટલે એ લોકોની બી હેલ્પ, પોલીસ ઓપરેટરો ફોન ઉપાડશે, તે લોકોના કાઉન્સેલર્સ જઈને ત્યાં જે બી કાઉન્સેલિંગવાળું કામ કરશે, ઇમરજન્સી કામ પોલીસ કરશે. એટલે આ જે સંકલન છે ઇટ ઇઝ અ વેરી ગુડ, અને અલ્ટિમેટલી વિનર્સ આર હું, વિનર્સ આર પીપલ. ને આપણે ઓબ્વિયસલી લોકો માટે કામ કરી રહ્યા છે, બહેનો માટે કામ કરી રહ્યા છે, એટલે એ લોકોને આનાથી બહુ એક જ એ સારી સુવિધા થશે કે કોઈ બી એક નંબર યાદ રાખવાનો રહેશે. મેબી 112 આવશે તો 112 યાદ રાખશે, દેવ ટુ કોલ ઓન એની વન નંબર. અને મારું તો એવું કેવું છે કે જાણે કે 112 આવશે તો 100 નંબર ને બધા જ નંબર એની પાછળ આવી જશે. એટલે આઈ વુડ આઈ થિંક આઈ મીન કે જે બી છે જલ્દી કરો. Anyway, we are late. We should do it very